वमल मरवाला विहामा मरवाला विहामा रे वसती नावाला वालीस रे वसती नावाला विहामा मोचा गोल मूल मूलीना परमार सासाजी परमार जने जीवता आवाजना दान दीधे मरी मूलीना मानवरा मरा दादा अहबाल मन मुनिना मानवना दीदी अरे तो बुझिया न करना दीवा अरे मरा मुनिना मानवना एक चेतन ने कारण 500 बर्बाद 600 फटार रण संग्राम में माल पर जारे काट लागी मारी मां खपू बोली नहीं जगत ने माल कर थी हाली नहीं कर हालता हालता हाथ बदल खान माल को ई हाथ बदल खाना नवरंगा मांडवनी देवी ई मारा दादा रंगा संघार हाथ बदल खाने मालिको मारी मां विहुली मारी मां गुजरी आवी मारी मां घोड़िया मारी सजनी सी गोता मारी उतारी देवी ने एक दिवस नो समय बन्यो भात गाम ने मालको नवरंगो मांडवो नाखो से हमारा दादा रंगा सगाए तेरी वाघेला कुल वाघेला राजपूत रतन सिंह दादा पोते मालधारी नो धंधो करे प्रभात नो पोर थाय कायो नो धन लई अने पहर सारवा माटे जाय रतन सिंह दादा वाहड़ी वगा मरी मोगा मरी खांडी वाजना उठाक दी दीवी मरा दादा रतन सिंह वाली वगाड़े मरी खांडी वाजनी खोड़ियार हावले एक दिवस को समय बनो पवन नी पुतली बनी मरा दादा रतनिया पाहे आई गई धीरे तेरा मरा रतनिया खांडी भाई खोड़ियार अरे वाहली नो रात मनवालो भाई खोड़ियार मारा तारा कलमा रतन सिंह दादा कैसे एक मारी कलनी देवी रांगली अवसरी मारी पावन गीत गाओ उतना कलमा नहीं थी मारी मां खोड़ियार ने जारे मारा दादा रतन सिंह हरे रख पड़ी के तरह मारा रतनिया तने मारा रतन सिंह दादा ना पाड़े से तेदी रतन सिंह दादा ने हाथ दिकरा मन मन मरतिया नी मन खानी वाजनी खोड़ियार ने तेरा कलमा पूजने मरद दुनिया तरिला बाहर नो राग मनवालो लागे दीदी
આ રતનસિંહ દાદા ના પાડે છે ખોડિયાર કહે છે કે મને તારા કળમાં પૂજ મારા દેવીને જેની હારે રખ પડે વાલા કાળા માથાના માનવીનો હાલે રખ પડી ઈ મારા દાદા રતનિયાને રાજ હતું ત્યાં સાજ બનાવી દે ભગવો ભેગ ફેરી હારી નીકળે પોતાની જન્મ ભોગા પોતાનું ગામ મેલી ભગવો ભેગ ફેરી હારી નીકળે સાધુ હારે હાલતા હાલતા ભાત બદરખા ગામની માલકોરા મારી માં વિહળી ઘુઘરિયાળીનો આવો રૂડો નવરંગો માંડવો રાખેલો મારા દાદા રંગા સંગા રાત ભાગી પશુ પામર જીવ જડિયો જળ હોતે થવી જેલા પવન પોરો લઈ ગયા મારી વડેરી દેવી મારી માં વિહળી ખાઈ કંકુના કરી અમીના ઓટકાર લઈને ઉભી રહી માજમ રાતે મારી ગળધરાના બેહણાની દેવી મારી લાલ લોબડીના ઘાટની દેવી મારી નવગુણના પાલકની બેહણ માજમ રાતે મારા દાદા રંગલા સંગલા પાયા ખાવા આપતી ભરી મારી બા ખોડિયારના નામની જા ડાક વાગી રતનસિંહ દાદા નવરંગા માંડે મારી બા ખોડિયારના નામનો હુડકો આવ્યો मन दादा दुनिया में मरी खानी वाली खोड़ियार ना नाम दो वो यारी युभी रे मरी गणधरा नाम हरनी जीवी रे मरी खानी वाली नाम डाकनी जीवी रे दुनिया की वाहन ना गरा ભગવો ભેગ કરેલો દાઢી વધીજી લઈ રંગા દાદાએ સંગા દાદાએ વિચાર કર્યો મન નાખે વિચાર આ ભાગરિયા લહેરના સાધુ સર બોલાવો બે ભાઈએ બોલાવી રતનસિંહ દાદાને પૂછે છે કોણ તેરી મારી ખાંડી વાઈના ઉતાકની દેવી મારી માં ખોડિયાર સાંભળ મારા રંગલા સંગલા હું ખાંડી વાવી ખોડિયાર મારે મારા રતનિયાના કળમાં પૂજાવો છે એને વાહલીનો વેરા કરવાનો જીત મન દાદા રંગલા સંગલા બે ભાઈ ગણવટ કર્યો કે તારા રતનિયાના કાંઠે ખાંડી વાવી ખોડિયાર રમતી હોય એના નામનો હુંકો આવ્યો હોય તમને રંગલા સંગલા ખબર છે રતનિયાના મુખ બોલે મારી ખાંડી વાવી ખોડિયાર બોલે મારા દાદા રંગલા સંગલા ને કહે મારા રંગલા સંગલા બોલ હું ખાંડી વાવી ખોડિયાર તેથી મારી માં વાલી ગાંડીઓ માર કુબાની માલ પર બાંધેલા રંગા સંઘાની બેન કદાચ રતનિયાના કાંઠે તું ખોડિયાર રમતી હોય તો મારી બેન વાલીનો ગાંડીઓ માર મન દાદા રતનિયા ભીર ખોડિયાર રંગલા સંગલા ખાંડી વાવી ખોડિયાર બોલું મારી ખોડિયાર ના નામ ના દાડા તને ગાડીઓ મારવા લડીને નો બટાડું
ખાની વાયની ખોડિયાર માની ઈશ્વરી એ મારા સગલા હું ખાંડી વાયની ખોડિયાર બોલું મારા નામના દાણા કુબાની માથે સાટ ને જો ગાંડીઓ માર ન મટાડું તો રતનિયાના ભાગ્ય તને ખાંડી વાયની ખોડિયાર તેદી મારી માં વાલીનો ગાંડીઓ માર મટાડે ઈ મારા દાદા રતનિયાની દેવી મારી માં વાલી આવી પાલો પાથરી તેદી મારા દાદા રતનિયાને મારી માં વાલી મોટો હથે વાળે પરણાવી તને મારી ખાંડી વાવી ખોડિયાર હોય રતનિયાની સામે નજર તો કહેતો ખમા ખમા મરગલા સગલા દીની અભત ગામમાં રતનિયાનો ભગવો ભેગ ઉતરાય ને જીવ ઇનાથી હવાયું નો યાલું મન ખોડિયાર ને માન કો એ તેદી મારી માં વિહળી ઘુઘરી આવી મારી માં સિકોતર ખોડિયાર આગળ કંકુના લેખ માંડો કે તારા મારા રતનિયાના ભાગ લઈના કળમાં પૂજા ઉપર મારા રંગલા સંગલા તારા જે ગણવર દિયા મને ખાંડી વાવી ખોડિયાર ને વાલા મારા રતનિયાનો જીવ એમથી જો હવાયું ન આપું તો મને ખાંડી વાવી ખોડિયાર ને માની સદીના શબ્દ જાય નહીં ઈ મારા દાદા રતનિયાને જીવ એમથી હવાયું આવ્યું મારી માં વાલીનો ગાંડીઓ માર મટાડ્યો જ્યાં સાત વળી જતો ના રાજ બનાવ્યું ઈ મારા દાદા રંગલા સંગલાની દેવી સાક્ષી પુરાવા હવાના પવનમાં સભા ભરાય કાવીઠા ગામ હતો સભાની માલિકો ડાયરો ભરાય અને સભાની માલિકો એક દિવસનો સમય બન્યો અને મારા દાદા રતનસિંહને ન્યાણું માગ્યું રતનસિંહ દાદા ખાંડી વાવી ખોડિયારે હૃદય કરી દીધું પણ આ સભાની માલિકો જો અમદાવાદના સુબાનો હોકો હોય અને આ સભા પીતી હોય ઈ મારા દાદા રંગલા સંગલાએ સભાની વાત સાંભળી એટલે મારી નેવાનું નાચના બોલનો ટોલ નો તો અમને રંગા સંગાને જગતમાં જાણે સભાની માલિકો હવારના પોરમાં આવજો જો અમદાવાદના સુબાનો હોકો લાવી ન પાવી તો અમને રંગલા સંગલા જગતમાં જાણે મજબૂરતે રોજ ઘોડી માથે પ્લાન માંડ્યા અમદાવાદના સુબાનો હોકો લાવી સભાને પાયો બાદશાહ અમદાવાદના સુબાને ખબર પડી અને વાર ચડી આ રતનસિંહ દાદાને ખબર પડી રંગા દાદાને સંગા દાદાને ખબર પડી કે અમદાવાદના સુબા ફોજ તલવાર વર્ષે ભાલા લઈ તૈયાર થયા અને તેની રંગા દાદાએ સંગા દાદાએ કીધું ભલે તમે બેહો ચાહોદી અમે બે ભાઈ સહિત આવું તમારે રણ મેદાનમાં જવા અને બે ભાઈ અમદાવાદની ફોજ સામે બાદ ભીડી ઈ સિંધુરિયા કેડે બે ભાઈ સમરાગણની વાલ પર કામ આવ્યા રતનસિંહ દાદા પર કામ આવી જા હાલમાં કાવીઠાની માલકો મારા દાદા રતનસિંહ
દરગાહ સભા સિંધુરિયા કેડે મારા દાદા રંગલા સંગસાઈની દેવી ઈ મારા દાદા રંગા સંગાના થયા